હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ઇન્સ્ટન્ટ ઝટપટ બનીને રેડી થઈ જાય એવા રવાના ઢોકળા. અહીંયા રવાના ઢોકળા 15 જ મિનિટમાં બનીને રેડી થાય છે. એટલા સોફ્ટ અને એટલા ઇઝી છે બનાવવામાં. અહીંયા આપણે આ રવાના ઢોકળા કેવી રીતે બનાવીશું એ હું બતાવવાની છું. અને વેલકમ બેક ટુ મુક્તિ'સકિચન. હું છું મુક્તિ પંડ્યા. અને જો તમને મારી આ રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક બાઉલમાં 1 વાટકી જેટલું રવો લેવાનો છે. અહીંયા રવો તમારે ઝીણો એડ કરવાનો છે. રવો અહીંયા એડ થઈ જાય પછી એની સામે આપણે અડધી વાટકી જેટલું દહીં લેવાનું છે. અહીંયા દહીં તમારું થોડું ખાટું હોય એવું લેવાનું. ખાટું દહીં લેવાથી તમારા ઢોકળા એકદમ જ સરસ ટેસ્ટમાં લાગશે. હવે આપણે દહીં અને રવાને સરસ મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે આમાં અડધી વાટકી જેવું પાણી એડ કરવાનું છે અને ગઠ્ઠા ન રહે એ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. શરૂઆતમાં આપણે સૌથી પહેલાં પાણી ઓછું જ નાખવાનું છે અને પાણી ઓછું યુઝ કરીને તમારે આ રીતનું રવાને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જશે પછી આપણે આને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે જેથી રવો ફૂલી જાય. 15 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે રવો આપણો સરસ એવો ફૂલી ગયો છે અને હવે આપણે આને મિક્સ કરી લઈશું. રવો તમે અહીંયા જેટલો ઝીણો લેશો એટલો સરસ તમારો આ રવો અહીંયા પલળીને રેડી થઈ જશે. મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર બીજું અડધીથી 1 વાટકી જેવું પાણી એડ કરવાનું છે. અહીંયા પાણી પહેલાં તમારે થોડુંક જ એડ કરીને મિક્સ કરવાનું રહેશે. બેટર અહીંયા પતલું ના થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. રેગ્યુલર આપણે ઢોકળા બનાવતા હોઈએ છીએ એના કરતાં થોડુંક આ જાડું રાખવાનું હોય છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું એડ થઈ જાય પછી અડધી ચમચી જેવું આપણે સાકર એડ કરીશું. અહીંયા સાકર આપણા ઢોકળાને ખાટો મીઠો જેવો સ્વાદ આપશે. પછી આમાં 1 થી 2 ચમચી જેવા લીલા મરચાં અને આદુના ટુકડા એડ કરીશું. જો તમને આદુ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જો નાના બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાં તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલું આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. ઈનોની જગ્યાએ તમે અહીંયા ખાવાના સોડા બી એડ કરી શકો છો. પછી 1 ચમચી જેવું ઈનો ઉપર પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ઈનો નાખ્યા પછી આ બેટરને બહુ હલાવવાનું નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણું ઢોકળા માટેનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં આ બેટરને આવી રીતે લઈ લઈશું. જેટલા તમારે થિકનેસમાં રાખવા હોય એ પ્રમાણે બેટર થાળીમાં એડ કરવાનું. ઉપરથી આપણે થોડુંક મરી પાવડર સ્પ્રિંકલ કરીશું. અને હવે આ ઢોકળા માટે સ્ટીમમાં જવા માટે રેડી છે. પહેલાંથી સાઈડમાં તમારે પાણી આવી રીતે ગરમ કરવા મૂકી દેવાનું. પાણી ગરમ થાય એટલે આની અંદર આપણે બંને થાળીઓને મૂકી દઈશું ઢોકળાની. પછી આપણે આને ઢાંકી દઈશું અને 10થી 12 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. 10થી 12 મિનિટ જેવું થાય એટલે આપણે ખોલીને ચેક કરી લઈએ. ચાકુ નાખીને તમે જોશો તો ચાકુ આપણું ક્લીન નીકળે છે. મીન્સ કે અહીંયા ઢોકળા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. 3-4 જગ્યાએ તમારે આવી રીતે ચાકુ નાખીને જોવાનું. જો બધી બાજુ ક્લીન નીકળે તો સમજી લેવું કે તમારા ઢોકળા પરફેક્ટ કૂક થઈ ગયા છે. હવે આપણે આને સ્ટીમમાંથી બહાર કાઢી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થવા દઈશું. ઠંડા થાય છે ત્યાં સુધી આપણે સાઈડમાં એનો વઘાર કરી લઈએ. તેલ મૂકીને આપણે અડધી ચમચી જેવું રાઈ અને અડધી ચમચી જેવું જીરું એડ કરી દઈશું. પછી આપણે અંદર અડધી ચમચી જેવા લીલા મરચાંના ટુકડા એડ કરીશું અને આ વઘારને આપણે ઢોકળાની થાળી પર એડ કરી દઈશું. પછી ચમચીની મદદથી બધો જ વઘાર આપણે ઢોકળાની થાળીમાં સ્પ્રેડ કરી દઈશું. આવી રીતે સ્પ્રેડ થઈ જાય પછી તમારે જે શેપમાં અને જે સાઇઝમાં તમારે ઢોકળાને કટ કરવા હોય એ રીતે તમે કરી શકો છો. હવે તમને હું કાઢીને બતાવું કે આપણા ઢોકળા કેવા બન્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા રવાના ઢોકળા એકદમ જ સરસ બન્યા છે. તમે જોઈ શકો છો ઇઝીલી નીકળી બી જાય છે અને પાછળથી જોશો તો તમે જોઈ શકો છો કે જાળીદાર એવા ઢોકળા બન્યા છે. એટલા સોફ્ટ બનીને આ રેડી થાય છે. અને આ ઢોકળા કોઈ કહેશે નહીં કે તમે રવામાંથી ઇન્સ્ટન્ટ બનાવેલા છે. તમે એકવારથી ટ્રાય કરજો. અંદરથી બી સરસ એવા કૂક થયા છે અને જાળીદાર ઢોકળા બનીને રેડી થાય છે. તમે
આ રીતે એકવાર ટ્રાય કરજો. ઉપરથી થોડી કોથમીરથી ગાર્નિશિંગ કરીશું આપણે. હવે આપણા આ રવાના ઢોકળા બહુ જ ટેસ્ટમાં અને એકદમ જ ટેસ્ટી અને સરસ બન્યા છે. રૂ જેવા પોચા બનીને રેડી થાય છે. તમે એકવારથી ટ્રાય કરજો. બાળકોના લંચ બોક્સમાં, નાસ્તામાં કે પછી ઇન્સ્ટન્ટ ઢોકળા ખાવાનું મન થાય તો આ રીતે એકવારથી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને એક લાઈક જરૂરથી કરી લેજો. થેન્ક યુ.